નમસ્તે. આજે આપણે કફ થવાના મુખ્ય કારણો અને તેને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. સૌથી પહેલા આપણે કફ થવાના મુખ્ય કારણો વિશે જાણીશું. ઠંડ, વાયરસ અથવા ફ્લૂના કારણે. સામાન્ય શરદી, વાયરસ ઇન્ફેક્શન અથવા ફ્લૂમાં ગળામાં અને નાકમાં શ્લેષ્મા એટલે કે કફ વધી જતો હોય છે. એલર્જીના કારણે. ધૂળની એલર્જી, પરાગકણની એલર્જી, પાલતુ પ્રાણીઓના વાળના લીધે થતી એલર્જી, જેના લીધે એલર્જીક પ્રતિક્રિયા થતી હોય છે. અસ્થમા. અસ્થમામાં શ્વાસ નળીમાં સોજા સાથે સંકુચિત થાય છે, જેનાથી કફ અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે. બ્રોન્કાઇટિસ. બ્રોન્કાઇટિસમાં શ્વાસ નળીમાં સોજો આવવાથી કફ જાડો થઈ જતો હોય છે. ધૂમ્રપાન. સિગારેટનો ધુમાડો ફેફસાને નુકસાન પહોંચાડે છે અને કફ વધતો હોય છે. પ્રદૂષણ. હવા પ્રદૂષિત હોય ત્યારે શ્વાસતંત્રમાં ચીડા થાય છે, એટલે કે ચટપટ થતું હોય તેવું લાગી શકે છે. હવે આપણે કફને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. ગરમ પાણી પીવું જોઈએ. ગરમ પાણી શ્લેષ્માને પાતળું કરવામાં મદદ કરે છે. આદુ અને મધ. આદુનો રસ અને મધ મિક્સ કરીને દિવસમાં 2 થી 3 વખત લેવું જોઈએ. બાષ્પ લેવી જોઈએ. ગરમ પાણીની ભાપ લેવાથી છાતીમાં જામેલો કફ ઢીલો પડે છે અને તેને દૂર કરે છે. હળદરવાળું દૂધ. હળદરમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે. મીઠાના પાણીથી ગાર્ગલ એટલે કે કોગળા કરવા જોઈએ, જે ગળાની ચીડ એટલે કે ચટપટ અને સોજામાં રાહત આપવામાં મદદ કરે છે. હવે આપણે ઘરેલું ઉપચાર વિશે જાણીશું. ગરમ પાણી અને પ્રવાહી વધુ લેવું જોઈએ. દિવસભરમાં ગરમ પાણી પીવું જોઈએ. સૂપ, કઢી, હર્બલ ટી લેવાથી કફ પાતળો થતો હોય છે, જેનાથી ગળામાં જામેલો કફ ઢીલો પડે છે અને બહાર નીકળી જતો હોય છે. ભાપ એટલે કે સ્ટીમ ઇન્હેલેશન. ગરમ પાણીમાં અજમો અથવા યુકેલિપ્ટસ તેલના 2 ટીપા નાખીને 10 થી 15 મિનિટ બાફ લેવામાં આવે તો તેનો ફાયદો થતો હોય છે, જેનાથી છાતીમાં ભરાવ ઓછો થતો હોય છે. આદુ અને મધ. 1 ચમચી આદુનો રસ અને 1 ચમચી મધ લેવામાં આવે. દિવસમાં 2 થી 3 વખત લઈએ તો ઘણો ફાયદો થતો હોય છે, જે ગળાની ચીડા ઘટાડે છે, એટલે કે ચટપટને ઓછી કરે છે અને કફને ઢીલો પાડીને બહાર કાઢવામાં મદદ કરે છે. હળદરવાળું દૂધ. 1 ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર નાખીને રાતે સૂતા પહેલા લેવું જોઈએ, જે ચેપ સામે લડવામાં મદદ કરે છે. મીઠા પાણીથી કોગળા કરવા જોઈએ. ગરમ પાણીમાં અડધી ચમચી મીઠું નાખીને દિવસમાં 2 થી 3 વખત ગરારા કરવાથી ફાયદો થતો હોય છે, જે ગળાની સોજો અને કફમાં રાહત આપવામાં મદદ કરે છે.